गुड मॉर्निंग विद्यार्थी मित्रों, धोरण 12 में श्री लाल बहादुर शास्त्री विद्यालय में अभ्यास करता तमाम विद्यार्थियों रसायण विज्ञान चैप्टर 3 विद्युत रसायण विज्ञान में स्वागत छे। मित्रों, सरकार द्वारा लेवाती द्वितीय एकम कसोटी में बायोलॉजी, मैथ અને ઇંગ્લિશની ટેસ્ટ તમે આપી, આશા છે બધાને ટેસ્ટ સારી ગઈ હશે। મિત્રો, ટેસ્ટ એ પોતાનું સ્વયં મૂલ્યાંકન છે। ટેસ્ટ દ્વારા આપણને ખબર પડે છે કે આપણે આ ચેપ્ટરમાં આ વિષયમાં ક્યાં છીએ, હજુ કેવી તૈયારી કરવાની બાકી છે, કેટલું દોડવાનું બાકી છે એનું માર્ગદર્શન આપણને મળે છે। मित्रों, बीजू चेप्टर द्रावण आपणे पूरु कर्युं, आशा छे तमे बधे लखी नाख्युं हशे, तैयार करी नाख्युं हशे, छतां एमां कंई प्रश्न होय तो मने फोन करजो। त्रीजू चेप्टर विद्युत रसायण विज्ञान, एनो आपणे हवे आजथी शरूआत करीशुं। मित्रों, आ चेप्टरमां रेडोक्स प्रक्रियानो અને રાસાયણિક પ્રક્રિયાનો ઉપયોગ થવાનો છે। મિત્રો, આપણે જાણીએ છીએ કે ભૌતિક પ્રક્રિયા અને રાસાયણિક પ્રક્રિયામાં શું ડિફરન્સ છે, તો આપણને ખબર છે કે રાસાયણિક પ્રક્રિયામાં જૂના બંધ તૂટે છે, નવા બંધ બને છે અને પદાર્થોના ગુણધર્મ બદલાઈ જાય છે, એવી રાસાયણિક પ્રક્રિયા। ભૌતિક પ્રક્રિયામાં આવું કાંઈ થતું નથી, એના ગુણધર્મો બદલાતા નથી, પરંતુ માત્ર અવસ્થામાં ફેરફાર થાય છે। દાખલા તરીકે કેરી પાકે છે તો એના ગુણધર્મો બદલાઈ ગયા, પહેલાં ખાટી હતી પછી મીઠી થઈ ગઈ, તો એ રાસાયણિક પ્રક્રિયા છે। પાણીમાંથી બરફ બને છે, તેની અવસ્થા બદલાણી, પ્રવાહીમાંથી ઘન, પરંતુ એના ગુણધર્મો તો એના એ જ છે, એ ભૌતિક પ્રક્રિયા કહેવાય। મિત્રો, એમાંની કેટલીક પ્રક્રિયાઓ રાસાયણિક પ્રક્રિયાઓ એવી હોય છે કે જે આપમેળે થતી હોય છે, કેટલીક રાસાયણિક પ્રક્રિયાઓ એવી છે કે જે આપમેળે થતી નથી। તો વિદ્યુત રાસાયણિક વિજ્ઞાન સ્વયંસ્ફુરિત એટલે કે આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા છે। આપણે વિદ્યુત રાસાયણ વિજ્ઞાનની પ્રક્રિયાનો અભ્યાસ કરવાના છીએ, એ સ્વયંસ્ફુરિત એટલે આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા છે। એનાથી ઉલટું, જો પ્રક્રિયા આપમેળી ન થાય તો એનાથી ઉલટું પ્રક્રિયા છે કે જેમાં આપણે ઉષ્મા આપવી પડે, પ્રક્રિયા કરવા માટે શક્તિ આપવી પડે, જે આપમેળે થતી નથી, અને આ સ્વયંસ્ફુરિત રાસાયણિક પ્રક્રિયાઓ કહેવામાં આવે છે। પ્રસ્તાવમાં જોઈએ, વિદ્યુત રાસાયણિક એ સ્વયંસ્ફુરિત આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા છે। આ દરમિયાન મુક્ત થયેલી ઉર્જાથી વિદ્યુત ઉત્પન્ન કરી શકાય અને ઉર્જાનો અસ્વયંસ્ફુરિત રાસાયણિક પ્રક્રિયાને પાર પાડવા માટે થતો અભ્યાસ એટલે વિદ્યુત રાસાયણિક વિજ્ઞાન। મિત્રો, આ પ્રક્રિયા દરમિયાન એટલે કે આપમેળે થતી પ્રક્રિયા છે, એમાં ઉર્જા ઉત્પન્ન થાય છે, તો આવી ઉર્જા ઉત્પન્ન થતી હોય તેની ગિબ્સ ઉર્જા આગળના ચેપ્ટરમાં ડેલ્ટા જીની વાત ડિટેલમાં આવશે, એનું મૂલ્ય નેગેટિવ હોય એટલે કે 0 કરતાં નાનું હોય। પરંતુ કેટલીક પ્રક્રિયાઓ આપમેળે નથી થતી, એની પણ હમણાં વાત કરીશ, એને અસ્વયંસ્ફુરિત રાસાયણિક પ્રક્રિયા કહેવાય, એનો ડેલ્ટા જી પ્લસ હોય એટલે કે 0 કરતાં મોટો હોય। દાખલા તરીકે આપણે પ્રયોગશાળામાં સોડિયમ હાઇડ્રોક્સાઇડ બોટલમાં છે, એને પાણીમાં ઓગાળ્યો છે અને એનું દ્રાવણ બનાવ્યું છે। આ સોડિયમ હાઇડ્રોક્સાઇડ બનાવવા માટે એને જોઈ વધતા OH જોઈએ, તો આ બનાવવા માટે આપણે બહારથી ઉર્જા આપવી પડે છે, એટલે એને જ બનાવવાની જે રાસાયણિક પ્રક્રિયા છે એ અસ્વયંસ્ફુરિત છે, આથી આપમેળે થઈ શકતી નથી, એને બહારથી ઉર્જા આપવી પડે છે। બીજું, મિત્રો, આપણા ઘરનું સાદું ઉદાહરણ જોઈએ તો આપણે રોટલી બનાવવી હોય તો રોટલી વણીને તાવડી ઉપર નાખી છીએ,
तो आप मेरे रोटली पाकती नथी, निपज बनती नथी, नीचे थी एने ऊर्जा आपवी पड़े छे, हीट आपवी पड़े छे, गर्मी आपवी पड़े छे, तो रोटली तैयार थई छे। तो रोटली बनावानी प्रक्रिया ए एने होय जेवी छे, एने ऊर्जा आपवी पड़े छे, एटले अस्वयंस्फुरित रासायणिक प्रक्रियानुं उदाहरण छे। मित्रों, आ प्रक्रिया में आपणे ऑक्सिडेशन रिडक्शन प्रक्रियाओ एटले के रेडॉक्स प्रक्रियाओनो पण साथे साथे अभ्यास करशुं। तमारे रेडॉक्स चेप्टर आखुं आवे छे, तमने सारुं एनुं नॉलेज हशे, छतां थोड़ी केनी वात करीए केम के आ चेप्टरमां वारंवार एनी जरूर पड़शे। तो पहेला ऑक्सिडेशन एटले शुं, रिडक्शन एटले शुं, बे भेगी प्रक्रिया थाय ने रेडॉक्स प्रक्रिया कहेवाय। तो ऑक्सिडेशन प्रक्रिया एटले शुं? तो ऑक्सिजनो उमेरो थाय अथवा तो ऑक्सिडेशन प्रक्रिया कहेवाय। हाइड्रोजन दूर थाय तो ऑक्सिडेशन प्रक्रिया कहेवाय। इलेक्ट्रॉन मुक्त थाय तो ऑक्सिडेशन प्रक्रिया कहेवाय। अने ऑक्सिडेशन आंकमां वधारो थाय तो ऑक्सिडेशन प्रक्रिया कहेवाय। चार वस्तु बने तो ऑक्सिडेशन प्रक्रिया कहेवाय। दाखला तरीके उदाहरण आप्युं छे, तमे नीचे जुओ, एने गिव्स एने प्लस प्लस इलेक्ट्रॉन। સોડિયમમાં ઇલેક્ટ્રોન રચના 11 નંબર છે, 281 હતી ઇલેક્ટ્રોન રચના। હવે એની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન વધારો છે એટલે એને ઇલેક્ટ્રોન ગુમાવવો પડશે। ઇલેક્ટ્રોન ગુમાવે છે ત્યારે એને પ્લસ બને છે, એટલે 28 નિયોન જેવો થઈ જાય છે અને એક ઇલેક્ટ્રોન મુક્ત થાય છે। તો અહીં જો ત્રીજો પોઈન્ટ, જો ઇલેક્ટ્રોન મુક્ત થયો એટલે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય। ઇલેક્ટ્રોન મુક્ત થયો એટલે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય। બીજું ઓક્સિડેશન આંકની વાત કરીએ તો આનો ઓક્સિડેશન આંક 0 છે, એને તટસ્થ છે। અહીંયા પ્લસ 1 છે એટલે ઓક્સિડેશન આંક પ્લસ 1 છે। તો ઓક્સિડેશન આંકમાં વધારો થયો તો ચોથો પોઈન્ટ, જો ઓક્સિડેશન આંકમાં વધારો થાય તો પણ એ ઓક્સિડેશન રાસાયણિક પ્રક્રિયા કહેવાય। અને આ પ્રક્રિયા દેખાય છે એ ઓક્સિડેશન પ્રક્રિયા છે। એટલે એનેનું ઓક્સિડેશન થાય છે એટલે રિડક્શન કરતા કહેવાય। જેનું ઓક્સિડેશન થાય એને રિડક્શન કરતા કહેવાય, લેનું એનેનું ઓક્સિડેશન થાય છે, આ ઓક્સિડેશન પ્રક્રિયા છે, માટે એને રિડક્શન કરતા કહેવાય। સામે એનાથી ઉલટું જુઓ, રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય? તો એનાથી ઉલટું, ઓ દૂર થાય, એચ ઉમેરાય, અથવા ઇલેક્ટ્રોન ઉમેરાય, અથવા ઓક્સિડેશન અંકમાં ઘટાડો થાય, તો તેને રિડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે। એનું પણ એક ઉદાહરણ જોઈએ આપણે, સીએલ વત્તા ઈ માઇનસ ગીવ સીએલ માઇનસ। આપણને ખબર છે કે સીએલની ઇલેક્ટ્રોન રચના, સાદી ઇલેક્ટ્રોન રચના જોઈએ તો 2, 8, 7, 17 નંબર છે। તો બાહ્યતમ કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે, અષ્ટક પૂર્ણ કરવા માટે 1 ઇલેક્ટ્રોન ઘટે છે એટલે 1 ઇલેક્ટ્રોન મેળવશે અને સીએલ માઇનસ બનશે, એટલે એ સીએલ માઇનસ 2નો ઇલેક્ટ્રોન ઉમેરો થયો એટલે આર્ગોન જેવો થઈ ગયો। તો એ ઇલેક્ટ્રોનનો ઉમેરો થયો, તો એ જો ત્રીજો પોઈન્ટ, ઇલેક્ટ્રોન ઉમેરાય તો એને રિડક્શન પ્રક્રિયા કહેવાય। ચોથો પોઈન્ટ, ઓક્સિડેશન આંકમાં ઘટાડો થાય, ઓક્સિડેશન આંક 0 છે અને ઓક્સિડેશન આંક માઇનસ 1 છે, ઉપર માઇનસ છે એટલે માઇનસ 1, આ તટસ્થ છે એટલે કાંઈ નહીં 0। તો ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો તો એને પણ રિડક્શન પ્રક્રિયા કહેવામાં આવે છે। અહીં સીએલનું રિડક્શન થાય છે એટલે ઓક્સિડેશન કરતા કહેવાય, સીએલ છે ઓક્સિડેશન કરતા કહેવાય। મિત્રો, આ બંને પ્રક્રિયાને આપણે ભેગી કરી ત્યારે તે રેડોક્સ પ્રક્રિયા થાય છે। આપણે આ ચેપ્ટરમાં રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરવાનો અભ્યાસ કરવાનો છે। રાસાયણિક ઉર્જા ઉત્પન્ન થશે અને એ ઉર્જા ઉત્પન્ન થઈ એનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં થશે। આપણને ખબર છે કે એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર કરી શકાય છે। પહેલાં આપણે વ્યાખ્યા જોઈએ, વિદ્યુત રાસાયણિક કોષ કોને કહેવાય? તો વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય, વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય આવા કોષને વિદ્યુત રાસાયણિક કોષ કહેવામાં આવે છે। એનાથી ઉલટું, વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થઈ એનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરવામાં આવે તો તેને વિદ્યુત વિભાજ્ય કોષ કહેવાય। એટલે વિદ્યુત વિભાજ્ય કોષ છે એ અસ્વયંસ્ફુરિત છે, આપમેળે થતી નથી। જ્યારે વિદ્યુત રાસાયણિક કોષ છે, હમણાં આપણે ડેનિયલ કોષની વાત કરવાના છીએ, એ આપમેળે થતી પ્રક્રિયા છે,
तो विद्युत रासायणिक कोष में प्रक्रिया आपमेळे थाय छे त्यारे विद्युत ऊर्जा उत्पन्न थाय छे अने आ विद्युत ऊर्जानो उपयोग करीने आपणे विद्युत ऊर्जा रासायणिक ऊर्जानो उपयोग करी अने विद्युत ऊर्जा आपणे मेळवी शकीए छीए। मोटी संख्या में धातुओ NaOH क्लोरीन बीजा घणा बधा रसायणों विद्युत रासायणिक प्रक्रिया थी पैदा करी शकाय छे। आ बधा रसायणों छे विद्युत रासायणिक कोषनी मदद थी पैदा करी शकाय। मित्रों सीधू ने सादू उदाहरण सरल छे बेटरी। आपड़ा ट्रक में बेटरी होय बस में बेटरी होय मोटरसाइकिल में बेटरी होय अने दरेके जोई बेटरी आपड़ी मोबाइल में होय। बर्तन कोष आपणे नवमा में दसमा में आवी गयो तो बर्तन कोष तो आ बने कोष छे आ बेटरी कोष छे ए पण विद्युत रासायणिक कोष छे बर्तन कोष छे ए पण विद्युत रासायणिक कोष छे। आ बनेमांथी विद्युत ऊर्जा रासायणिक प्रक्रिया થઈને ઊર્જા ઉત્પન્ન થાય છે અને આપમેળે થતી પ્રક્રિયા છે। મિત્રો બેટરી તમે મોબાઈલમાં નાખી દો એટલે મોબાઈલ આપમેળે ચાલે છે। જ્યારે મોબાઈલ ચાલુ કરો ત્યારે વિદ્યુત રાસાયણિક કોષ એટલે કે બેટરીમાં પ્રક્રિયા થશે અને ઊર્જા ઉત્પન્ન થશે। એ ઊર્જાનો ઉપયોગ આપણે મોબાઈલ ચલાવવા માટે કરીએ છીએ અને આ રીતે બર્તણ કોષમાં વગેરે કોષમાં જે ઊર્જા ઉત્પન્ન થાય છે એની મદદથી આપણે ઘણા બધા ઉપકરણો ચલાવી શકીએ છીએ। ઉલટું જ્યારે બેટરી ચાર્જ થઈ છે મિત્રો મોબાઈલમાં બેટરી ડાઉન થઈ ગઈ હોય અને આપણે ચાર્જમાં મૂકી છે તો વિદ્યુત રાસાયણિક કોષથી વિદ્યુત વિભાજ્ય કોષ કહેવાય અને વિદ્યુત રાસાયણિક કોષથી ઉલટો વિદ્યુત વિભાજ્ય કોષ કહેવાય। તો જ્યારે બેટરી ચાર્જ થાય છે ત્યારે એને બહારથી આપણે ઊર્જા આપવી પડે છે એ સ્વયંસ્ફુરિત નથી અસ્વયંસ્ફુરિત પ્રક્રિયા છે। એટલે બહારથી આપણે ઊર્જા આપી છીએ ઇલેક્ટ્રિક ઊર્જા આપી છીએ ત્યારે ચાર્જ થાય છે। તો મોબાઈલની બેટરી છે એનું ચાર્જ થવું ટોર્ચ બત્તી છે એનું ચાર્જ થવું એ વિદ્યુત વિભાજ્ય કોષ છે। મિત્રો વિદ્યુત રાસાયણિક કોષ અને વિદ્યુત વિભાજ્ય કોષ આપણે સારી રીતે સમજી ગયા કે જેમાં બહારથી ઊર્જા આપવી નથી પડતી કોષ આપમેળે ચાલે છે અને ઊર્જા ઉત્પન્ન થાય છે એને વિદ્યુત રાસાયણિક કોષ કહેવાય। વિદ્યુત વિભાજ્ય કોષ કેને કહેવાય કે જેને બહારથી ઊર્જા આપવી પડે છે એ ચાર્જ થાય છે મોબાઈલની બેટરી આપણે ચાર્જ મૂકી છે એ વિદ્યુત વિભાજ્ય કોષનું ઉદાહરણ છે। મિત્રો વિદ્યુત રાસાયણિક કોષથી ઉત્પન્ન થતી ઉર્જા આપણે મેળવીએ પરંતુ એમાંથી પ્રદૂષણ ઉત્પન્ન થતું નથી આ એક એનો મોટો ફાયદો છે। બેટરી આપણી મોબાઈલ છે એનામાં મોબાઈલ ચલાવી છે તો બિલકુલ પ્રદૂષણ ઉત્પન્ન થતું નથી। મિત્રો બીજું આપણા શરીરની વાત કરીએ તો શરીરમાં પણ બે પ્રકારની પ્રક્રિયા થાય વિદ્યુત રાસાયણિક કોષ એટલે કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા પણ થાય છે અને વિદ્યુત વિભાજ્ય કોષ છે એ પણ પ્રક્રિયા થાય છે। તો આપણો મગજથી કોષો તરફ સંદેશા જાય આપણો હાથ ઊંચો થાય આંખું બંધ થાય ચાલવા માંડી આપમેળે ચાલી છે મગજ એમને સંદેશા મોકલે છે એટલે પગ છે હાથ છે આપમેળે ચાલવા લાગે છે। તો મગજથી કોષો તરફ જે સંદેશાઓ બધા જાય છે એને વિદ્યુત રાસાયણિક પ્રક્રિયા કહેવામાં આવે છે એટલે વિદ્યુત રાસાયણિક કોષ છે એ આપમેળે થાય છે। ઉલટું કોષોમાં જે પ્રક્રિયા છે એને બહારથી ઊર્જા આપી છે મિત્રો આપણે આપણા શરીરમાં અબજોની સંખ્યામાં કોષ છે અને આપણે ખોરાક દ્વારા ઊર્જા આપી છીએ ત્યારે અંદર પ્રક્રિયાઓ થાય છે અને એ કોષમાં જે પ્રક્રિયા થાય એને સંદેશા ઊર્જા ઉત્પત્તિ મગજ સુધી પહોંચે એ વિદ્યુત વિભાજ્ય કોષ કહેવામાં આવે છે। મિત્રો પાના નંબર 3 પર થોડું હોમવર્ક પણ સાથે સાથે કરવાનું છે રફબુકમાં વિદ્યુત રાસાયણિક એટલે શું બીજો પ્રશ્ન વિદ્યુત રાસાયણિક વિભાજ્ય વિદ્યુત રાસાયણિક વિજ્ઞાનનો ઉપયોગો લખો ત્રીજો પ્રશ્ન કયા કયા રાસાયણિક પદાર્થો વિદ્યુત રાસાયણ વિજ્ઞાનના ઉપયોગથી બનાવાય છે ત્રણ પ્રશ્ન રફબુકમાં લેસન કરી નાખજો। મિત્રો આમ તો તમે યાદ રાખજો કે જેટલું આપણે ચાલે છે એ પાકીબુકમાં એકવાર લખવાનું છે અને રફબુકમાં બે વાર લખવાનું છે આપણું લેસન જ છે આપણે કહીએ કે ન કહી લેસન કરવાનું છે પાકીબુક વ્યવસ્થિત બનાવવાની છે। બીજું મિત્રો આપણે કોરોનાને લીધે પ્રેક્ટિકલ કેટલા ચાલે ક્યારે સ્કૂલ ચાલુ થાય કાંઈ નક્કી નથી પરંતુ પ્રેક્ટિકલના માર્ક
જો પ્રેક્ટિકલ ઓછા વધતા ચાલે તો અમારે 50માંથી કેટલા માર્ક મૂકવા અમારે મૂકવાના થશે, તો ત્યારે તમારી બનાવેલી પાકી નોટ પણ અમે ચેક કરશું, એના આધારે તમારે 50માંથી કેટલા માર્ક મૂકવા અમે જોઈશું. એટલે તમારી પાકી બુક એક તો ભણવા માટે પણ અગત્યની છે, સિગ્નેચર કરવા માટે પણ અગત્યની છે, અને પ્રેક્ટિકલના માર્ક મૂકવા માટે પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. એટલે પાકી બુકમાં દરરોજે દરરોજનું કાર્ય કરજો, પાછળ ન રહી જતા, હારે રહેજો, વ્યવસ્થિત બનાવજો, અને સાથે સાથે વાંચવું પણ એટલું જ અગત્યનું છે. માત્ર પાકી બુક બનાવી માટે થઈ ગયા નથી, એ આવડવું પણ ખૂબ જરૂરી છે. મિત્રો, આપણે વિદ્યુત રાસાયણિક કોર્સની થોડીક પ્રાથમિક માહિતી જોઈ. હવે રિયલમાં પ્રેક્ટિકલ એ કોર્સ જોઈ, અને ગેલ્વેનિક કોર્સ પણ કહેવાય અને વોલ્ટેઇક કોર્સ પણ કહેવાય. તો વ્યાખ્યા શું છે વિદ્યુત રાસાયણિક કોષને બીજી વાર આપણે જોઈએ. રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર કરતા કોષને વિદ્યુત રાસાયણિક કોષ કહેવામાં આવે છે. દાખલા તરીકે એક તો આપણે મોબાઈલની બેટરી જોઈએ. બેટરીની અંદર જુઓ, અંદર રાસાયણિક પ્રક્રિયા થાય છે જેથી મોબાઈલ ચાલે છે. એટલે રાસાયણિક પ્રક્રિયા ઉત્પન્ન થઈ અને મોબાઈલ ચાલે છે, એટલે વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થયું તો જ મોબાઈલ ચાલે, બાકી ચાલે નહીં. એટલે એક ઉદાહરણ છે આપણી મોબાઈલની બેટરી. બીજું ઉદાહરણ છે ડેનિયલ કોષ. આપણે ડેનિયલ કોષ આપણા કોષમાં છે, એનો આપણે વ્યવસ્થિત અભ્યાસ કરવાનો છે. ઘણી વખત પરીક્ષામાં પૂછાતો હોય છે. તો ડેનિયલ કોષની માહિતી મેળવીએ, પાછળ આકૃતિ જોઈએ. આકૃતિ દોરશું વ્યવસ્થિત. એમાં સીયુ અને જેડેન ધરાવતા બે કોષ છે, એનો ઉપયોગ કરવામાં આવે છે. એક કોષ બનાવશું જેમાં કોપરની પટ્ટીઓ નો ઉપયોગ કરશો. બીજો કોષ આપણે બીજું પાત્ર બનાવશું, એમાં ઝીંક પટ્ટીનો ઉપયોગ કરશું. તો આકૃતિ મિત્રો આપણે પહેલા સમજીએ, સારી રીતે જોવું. તમને ડાબી બાજુનું પાત્ર દેખાય છે, એક કોષ છે. જમણી બાજુનું પાત્ર દેખાય છે, બીજો કોષ છે. આને અર્ધ કોષ કહેવાય અને બીજો અર્ધ કોષ કહેવાય. બે ભેગા સાથે મળેલે સંપૂર્ણ કોષની રચના થાય છે. આ બાજુ અર્ધ પ્રક્રિયા થશે, આ બાજુ અર્ધ પ્રક્રિયા થશે. બંને પ્રક્રિયા ભેગી કરો એટલે પૂર્ણ પ્રક્રિયા કહેવાય, એને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. તો કોષની રચના જોવો મિત્રો. અહીં એક ધાતુની પટ્ટી છે, એટલે ઝીંકની પટ્ટી છે લેવામાં આવે છે. એ જ પાત્રમાં ઝીંકની પટ્ટી છે, એટલે જેડેન એસોફોરનું દ્રાવણ ભરવામાં આવે છે, ઝીંક સલ્ફેટનું દ્રાવણ ભરવામાં આવે છે. બીજી બાજુ બીજા પાત્રમાં સામે જોવો, કોપરની પટ્ટી લેવામાં આવે છે. કોપરની પટ્ટી છે, એને કોપર સલ્ફેટના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે. બંને પટ્ટીને વાયર વડે જોઇન્ટ કરવામાં આવે છે, અને વચ્ચે એમીટર મૂકેલું છે, એટલે વિદ્યુત પ્રવાહ ચાલુ છે કે નહીં અને કઈ દિશામાં ચાલુ છે એનું સૂચન કરે છે એમીટર. અને આ રાસાયણિક પ્રક્રિયા બંધ ન થઈ જાય, સતત ચાલુ રહે, એટલા માટે વચ્ચે એક યુ આકારની નળી મૂકવામાં આવે છે, જેને ક્ષાર સેતુ કહેવામાં આવે છે. ક્ષાર સેતુની વિગતવાર ચર્ચા આપણે આના પછીના પ્રશ્નમાં કરશું. તો મિત્રો, ડેનિયલ કોષની આવી આકૃતિ છે. મિત્રો, એના માટે એક સાદો છે લોન, LOAN. એના દ્વારા આપણે ડેનિયલ કોષ તૈયાર કરશું. ભૂલાઈ ન જાય એટલા માટે L એટલે લેફ્ટ હેન્ડ સાઈડ, ડાબી બાજુ. ઓ એટલે ડાબી બાજુ. કઈ પ્રક્રિયા થશે? ઓ એટલે ઓક્સિડેશન પ્રક્રિયા ડાબી બાજુ થશે. એ એટલે ડાબી બાજુ આ પટ્ટી છે, એનોડ તરીકે વર્તે છે, અને એનોડ ઉપર ઓક્સિજન થાય એટલું યાદ રાખજો. આ લોન યાદ રાખજો એટલે રહી જશે. ડાબી બાજુ ઓક્સિડેશન પ્રક્રિયા થશે, અને એનોડ કહેવાય, આ ઝીંકની પટ્ટી છે ને એનોડ કહેવાય, અને નેગેટિવ હોય તો ઝીંકની પટ્ટી છે એનોડ તરીકે વર્તે છે, જે નેગેટિવ છે, અને આ ઝીંકનું ઓક્સિડેશન થાય છે. આપણે લોન દ્વારા યાદ રાખશું. મિત્રો, જ્યારે પરિપથ પૂર્ણ થાય છે, બંને પાત્રમાં દ્રાવણ ભરી લીધા છે, બંને પાત્રમાં એનોડ કેથોડ મૂકી દીધા છે, બંને પાત્રને વાયરથી જોઇન્ટ કરી દીધા છે, વચ્ચે ક્ષાર સેતુ જોઇન્ટ કરી દીધો છે, ત્યારે રાસાયણિક પ્રક્રિયા ચાલુ થશે. એટલે આપમેળે થતી રાસાયણિક પ્રક્રિયા છે. અને જમણી બાજુનું આપણે સમજી લઈએ, એનાથી ઉલટું, લોનથી ઉલટું જુઓ. આ કોપરની પટ્ટી છે, જે કેથોડ તરીકે વર્તે છે, જે નેગેટિવ છે, નેગેટિવ આયન છે, અને તેનું રિડક્શન થાય છે.
જ્યારે રાસાયણિક પ્રક્રિયા થવાનું ચાલુ થાય છે તો મિત્રો ડાબી બાજુ જુઓ, આ એનોડ તરીકે ઝીંકની પટ્ટી વર્ષે છે, રાસાયણિક પ્રક્રિયા થશે તો એનોડ ઉપર એનું ઓક્સિડેશન થાય, ઓક્સિડેશન એટલે શું, તો ઇલેક્ટ્રોન મુક્ત કરે, તો ઝેડેન છે એનું ઓક્સિડેશન થશે, એટલે ઝેડેનને આપણને ખબર છે કે બે ઇલેક્ટ્રોન ગુમાવશે, ઓક્સિડેશન થાય એટલે બે ઇલેક્ટ્રોન આગળ જોઈ ગયા જે ઇલેક્ટ્રોન ગુમાવીને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, તો ઝેડેન પ્લસ ટુ બનશે અને બે ઇલેક્ટ્રોન મુક્ત થશે. મિત્રો આ ઝેડેનનું ઓક્સિડેશન થાય એટલે ઝેડેન પ્લસ ટુ બને, ઝેડેન પ્લસ ટુ બની આ પટ્ટીમાંથી ઓગળીને દ્રાવણમાં આવી જશે, એટલે ઝેડેન પટ્ટી ધીમે ધીમે ખવાતી જશે. જો એ ખવાય છે એ બતાવેલી છે, એ ખાંચો પડી જાય છે, એનું વજન ઓછું થઈ જાય છે, એટલે આમાં ઝેડેનનું રૂપાંતર ઝેડેન પ્લસ ટુમાં થઈ જાય છે અને ઝેડેન પ્લસ ટુ આયન આ દ્રાવણમાં જમા થાય છે, એટલે આ પટ્ટીનું વજન ઘટે છે, એનું ખવાણ થાય છે. સામેની બાજુ જો મિત્રો કે આ બાજુ કોપર છે એનું રિડક્શન થાય છે, કોપરનું રિડક્શન થાય એટલે નીચે આપણે જો પ્રક્રિયા બતાવી છે બીજી વખત બતાવી કે રિડક્શન પ્રક્રિયા કોને કહેવાય, ઇલેક્ટ્રોન ઉમેરો થાય, તો આ કોપર છે ઇલેક્ટ્રોન ઉમેરો થશે, તો ઇલેક્ટ્રોન ઉમેરો કઈ રીતે થશે, તો આમાં જો ઇલેક્ટ્રોન મુક્ત થયા, ઝેડેનમાંથી ઝેડેન પ્લસ ટુ ઇલેક્ટ્રોન મુક્ત થયો, એટલે ઇલેક્ટ્રોન આ મુક્ત થયા ને, ઝેડેન પ્લસ ટુ ક્યાં આવી ગયો, દ્રાવણમાં આવી ગયો, જ્યાં ઇલેક્ટ્રોન મુક્ત થયા એ વાયર દ્વારા આ બાજુ દ્વારા અહીં આ પટ્ટીમાં આવ્યા, એટલે ઇલેક્ટ્રોન મેળવે છે, સીયુ છે એ ઇલેક્ટ્રોન મેળવે છે અને સીયુ બને છે, અને સીયુ બને છે તો એ સીયુ છે આમાં જમા થાય છે. ઇલેક્ટ્રોન આ બાજુ આવ્યા એટલે દ્રાવણમાં સીયુ ઓસોફોર છે, તો સીયુ ઓસોફોરમાંથી સીયુ પ્લસ ટુમાંથી સીયુ બને છે અને એ સીયુ છે પટ્ટી ઉપર જમા થાય છે. જો વજન વધેલું બતાવેલું છે એટલે આ પટ્ટીનું વજન વધે છે, સિવાય જમા થાય છે, તો આ રીતે પ્રક્રિયા થાય છે, એટલે આ બાજુ રિડક્શન પ્રક્રિયા થાય છે, સામેની બાજુ ઓક્સિડેશન પ્રક્રિયા થાય છે. પ્રક્રિયા આપણે સારી રીતે સમજીએ તો આ એનોડ ઉપર છે ઝેડેન છે, તો ઝેડેનનું ઓક્સિડેશન થાય છે એટલે બે ઇલેક્ટ્રોન ગુમાવે છે, તો ઝેડેન પ્લસ ટુ બને અને બે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે, ઓક્સિડેશન પ્રક્રિયા છે. આમે કેથોડ પ્રક્રિયા ઉપર રિડક્શન થાય છે, અર્ધ પ્રક્રિયા છે, સીયુ પ્લસ ટુ છે, અહીંયા અંદર સીયુ પ્લસ ટુ છે, ઇલેક્ટ્રોન મેળવે છે એટલે સીયુ થાય છે, દ્રાવણમાં જે સીયુ બન્યો છે એ પટ્ટી ઉપર જમા થઈ ગયો છે એટલે સીયુ સોલિડ બને છે. મિત્રો બે અર્ધ પ્રક્રિયા થઈ, ઉપરની અર્ધ પ્રક્રિયા ઓક્સિડેશન પ્રક્રિયા, નીચેની અર્ધ પ્રક્રિયા રિડક્શન પ્રક્રિયા, આ બંને પ્રક્રિયાનો સરવાળો કરી એટલે એને રેડોક્સ પ્રક્રિયા કહેવામાં આવે છે. મિત્રો અહીં જો બે બાજુ, જમણી બાજુ બે ઇલેક્ટ્રોન, ડાબી બાજુ બે ઇલેક્ટ્રોન ઉડી જશે, બે બાજુ સરખું છે, તો ડાબી બાજુ શું વધ્યું, ઝીંક સોલિડ વત્તા સીયુ પ્લસ ટુ એક્વિયસ ગીવ્સ ઝેડેન પ્લસ ટુ એક્વિયસ વત્તા સીયુ સોલિડ, એટલે રેડોક્સ પ્રક્રિયા થઈ. તો આને કોષ પ્રક્રિયા કહેવાય, પૂર્ણ પ્રક્રિયા કહેવાય, રેડોક્સ પ્રક્રિયા કહેવાય. મિત્રો આકૃતિમાં જો ડાબી બાજુ ઇલેક્ટ્રોન મુક્ત થયા, ઇલેક્ટ્રોન વાયર દ્વારા કઈ બાજુ આવ્યા, જમણી બાજુ આવ્યા, એનોડ ઉપર ઇલેક્ટ્રોન મુક્ત થયા છે, એ કેથોડ ઉપર આવ્યા છે, તો ઇલેક્ટ્રોનનો પ્રવાહ ડાબી બાજુથી જમણી બાજુ જાય છે, આકૃતિમાં આપણને સારી રીતે દેખાય છે, પરંતુ એમીટર છે વિદ્યુત પ્રવાહ માપે છે, વિદ્યુત પ્રવાહની દિશા એનાથી ઉલટી હોય છે, જો ઇલેક્ટ્રોન આ બાજુ જાય છે તો વિદ્યુત પ્રવાહની દિશા જમણી બાજુથી ડાબી બાજુ જાય છે, એટલે એરો આ બાજુ બતાવ્યો છે, એનો મતલબ કે વિદ્યુત પ્રવાહનું વહન જમણી બાજુથી ડાબી બાજુ તરફ થાય છે. તો આ રીતે વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થયો છે, એની મદદથી કોઈપણ વિદ્યુત વિભાજ્ય કોષ આપણે ચલાવી શકાય છે. મિત્રો આ રીતે વિદ્યુત ઉર્જા ઉત્પન્ન થાય છે, તો એને ઈ સેલ કહેવાય, અને ઈ સેલ કેટલો વિદ્યુત પ્રવાહ મળે છે, તો 1.1 વોલ્ટ જેટલો વિદ્યુત પ્રવાહ મળે છે. તો આ રીતે આપણે 1.1 વોલ્ટ જેટલો વિદ્યુત પ્રવાહ મેળવી શકીએ છીએ. મિત્રો છેલ્લો એક બે પોઈન્ટ જોઈ લઈએ. ઇલેક્ટ્રોનનો પ્રવાહ ઝેડેનથી સીયુ તરફ વહન પામે છે, જ્યારે વિદ્યુત પ્રવાહ સીયુથી ઝેડેન તરફ વહન પામે છે, એમાં આપણે જોઈ ગયા ઇલેક્ટ્રોનની વહનની દિશા ડાબી બાજુથી જમણી બાજુ હોય તો વિદ્યુત પ્રવાહની દિશા જમણી બાજુથી ડાબી બાજુ થાય છે, એનાથી ઉલટું. બીજું આપણે જોયું ઝેડેન ડાબી બાજુ છે એનું ઓક્સિડેશન થાય છે, ત્યારે ઝેડેનનું ક્ષયન થાય છે, ખવાય છે,
જે ડાબી બાજુ ઝેડન પ્લસ ટુ સ્વરૂપે પાત્રમાં જમા થાય છે, એનાથી ઉલટું જમણી બાજુ સીયુનું રિડક્શન થાય છે એટલે સીયુ પ્લસ ટુમાંથી સીયુ બને છે, સીયુ પટ્ટી ઉપર જમા થાય છે એટલે પટ્ટીનું વજન વધે છે. તો આ રીતે ડેનિયલ કોચની રચના છે. સાર સેતુ શું કાર્ય કરે, માર્ગ પ્રમાણે સાર સેતુનું કાર્ય આપણે લખવું પડે. અહીં આપણે ટૂંકું લખીશ, બંને વિદ્યુત કોષોને અને દ્રાવણને વિદ્યુત રીતે તટસ્થતા આપવાનું કાર્ય કરે છે, વીજ પરિપથ પૂર્ણ કરે છે, રાસાયણિક પ્રક્રિયા સતત થતી રહે છે, રાસાયણિક પ્રક્રિયા અટકતી નથી. જો સાર સેતુ ન હોય તો ટૂંક સમયમાં થોડીક વાર પછી રાસાયણિક પ્રક્રિયા અટકી જાય છે. તો સાર સેતુ છે, બંને દ્રાવણને તટસ્થ કરવાનું કાર્ય કરે છે. એની ટૂંક પ્રદમડાવના પછીના પ્રશ્નમાં અમે જોશું. મિત્રો, આટલું બરાબર લખી લ્યો, તૈયાર કરી લ્યો, બીજો વિડીયો મૂકું ત્યાં સુધી તમે હસતા રહ્યો, આનંદમાં રહ્યો, તૈયારી કરો. અને કંઈ પણ વચ્ચે પ્રશ્ન થાય તો મને ફોન કરજો. પણ મિત્રો, બે ત્રણ વાર લખી નાખજો એટલે પ્રશ્ન તૈયાર થઈ જશે. આકૃતિની પ્રેક્ટિસ કરજો, આકૃતિ વ્યવસ્થિત દોરજો પાકી બુકમાં. બીજો વિડીયો મૂકું ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.